માધવજીભાઈ, પુષ્પાબેન અને આત્મીયજનો, આજે કાર્યક્રમ શરૂ કરીએ એ પહેલાં કંઈક એક એવી વાત રજૂ કરવી છે. અત્યારે જે લીલાબેનના ખોળામાં બેઠો છે એનું નામ ઓમ, એના પપ્પાનું નામ દેવાંગ અને અટક કોટક એટલે લીલાબેનનો પોતરો છે. મને યાદ છે કે જ્યારે જ્ઞાન યજ્ઞનો મંડપ બંધાયેલો હતો ત્યારે લોણા મહાજનની ભજનની સ્પર્ધા હતી. ત્યારે એની ઉંમર 3 વર્ષની હતી અને એમાં પણ એ પહેલું પ્રાઇઝ લઈ આવ્યો હતો અને એનો પ્રથમ પ્રયોગ હતો. એ પછી ટીવી સિરિયલમાં બધા એમ કહેતા ટીવી જોવું જ નહીં જોઈએ છોકરાઓએ, પણ આને ટીવી સિરિયલો જોઈ અને એમાંથી હનુમાન ચાલીસા મોઢે કર્યા પછી આખી કંઠસ્થ કરીને 5 વર્ષની ઉંમરે ફરી પાછી એણે આ જ મંચ ઉપરથી રજૂ કરી. હવે બાકીનું બધું જે કે કેવું છે એ લીલાબેન કહેશે. બધું જ હું કહી દઉં તો લીલાબેન માટે કંઈ બાકી નહીં રહે. તો આપણે ઓમ દેવાંગ કોટકને તાળીઓથી વધાવીએ અને એનામાં જે કલા છુપાયેલી છે એને ઉજાગર કરવાની વાત કરીએ. પણ એ પહેલાં હું લીલાબેનને વિનંતી કરીશ કે 2 શબ્દ બોલે. સર્વને પ્રણામ, નમસ્તે. વડીલોના અને ઈશ્વરના આશીર્વાદ આજે આ ઓમ માટે જે સુધાબેને વાત કરી તે ઘણી નાની ઉંમરથી આટલું બધું આગળ આવ્યો છે. એને પહેલેથી જ અહીંથી જ પગરણ શરૂ કર્યું છે એનું. એમણે કહ્યું તેવી રીતે હનુમાન ચાલીસા પણ 5 વર્ષની ઉંમરથી બોલતો હતો. ગોદરેજ પ્રાઇમરી સ્કૂલમાં ભણે છે. બેસ્ટ સ્ટુડન્ટ તરીકે ઓફ ધ યર એવોર્ડ પ્રાપ્ત કર્યો છે. IPM સ્કોલરશિપ એક્ઝામ, નેલ્ટાસ ઇંગ્લિશ એક્ઝામ, ICE ઇંગ્લિશ એક્ઝામ બધામાં મેરિટમાં આવેલો છે અને મેડલ મળેલા છે એને. અનુપમ ખેરની એક્ટિંગ એન્ડ ડાન્સ એકેડમીના 2 લેવલ પાસ કર્યા છે. અખિલ ભારતીય ગાંધર્વ મહાવિદ્યાલયની 2 પરીક્ષા એણે પાસ કરી છે. અત્યારે ભાઈ શ્રી જયેશભાઈ પંચાલ પાસે શીખી રહ્યો છે. તો નાનપણથી જ એણે ઘણું બધું એચીવ કર્યું છે અને હંમેશા સ્કૂલમાં પણ એ હંમેશા પહેલો જ નંબર લઈ આવે છે. એનું નામ બોલો. નામ એનું ઓમ. હા, તમે આગળ શું લખ્યું? શું તમે તમારું આગળ શું લખ્યું? એ તો બોલી ને મોટા દાદી લીલાબેનની પ્રેરણાથી એવું કે છે. એ લીલા ભાભીની બદલીમાં હું બોલી લઉં છું. હરિઓમ. લીલાબેનની પ્રેરણાથી જ ઓમ, મોટી દાદીની પ્રેરણાથી, પણ અહીંયા લીલાબેન લખ્યું હતું. ઓમ અહીંયા સુધી પહોંચ્યો છે. હવે ઓમ. महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकारेषु सर्वदा सर्वकारेषु सर्वदा सर्वकारेषु सर्वदा. એ આમાં રીધમ નથી, આ રીધમ ચાલુ કરતો. આ રીધમ જ છે. બમ બમ લે. बम लहरी ओम शिव लहरी सब गावे अगड़ बम बम लहरी
અગળ બમ બમ લહરી અગળ બમ શિવ લહરી શ્યામ તેરી બંસી બોલે મીરાનો એક તારો બોલે શ્યામ તેરી બંસી બોલે મીરાનો એક તારો બોલે શિવ લહરી રે ઓમ શિવ લહરી ઓમ શિવ લહરી રે ઓમ શિવ લહરી બમ બમ લહરી ઓમ શિવ લહરી સબ ગાવે અગળ બમ બમ લહરી અગળ બમ શિવ લહરી બ્રહ્માજી ના વેદ બોલે અંતર ના ભેદ ખોલે બ્રહ્માજી ના વેદ બોલે અંતર ના ભેદ ખોલે શિવ લહરી રે ઓમ શિવ લહરી ઓમ શિવ લહરી રે ઓમ શિવ લહરી બમ બમ લહરી ઓમ શિવ લહરી સબ ગાવે અગળ બમ બમ લહરી અગળ બમ શિવ લહરી નરસિંહનો કેદારો બોલે સંગે એક તારો બોલે નરસિંહનો કેદારો બોલે સંગે એક તારો બોલે શિવ લહરી રે ઓમ શિવ લહરી ઓમ શિવ લહરી રે ઓમ શિવ લહરી બમ બમ લહરી ઓમ શિવ લહરી સબ ગાવે અગળ બમ બમ લહરી અગળ બમ શિવ લહરી બમ બમ લહરી ઓમ શિવ લહરી સબ ગાવે અગળ બમ બમ લહરી અગળ બમ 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 અગળ બમ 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 અગળ બમ શિવ લહરી માઇક ચાલુ છે એક મિનિટ એનાઉન્સ કરી દો બટન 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 ચાલુ હલો હલો હમણાં આપણે શિવજીને તો યાદ કર્યા, પણ આના પછી આપણે કૃષ્ણ અને રાધાને યાદ કરીએ તો બધાને ખ્યાલ આવી જ ગયો હશે કે કયું ગીત અહીંયાથી રજૂ થવાનું છે. કોઈ કહી શકશે કયું? આ ગીત મીઠે રસ સે ભર્યો જે અહીંયાથી ઓમ રજૂ કરે છે. મહેરબાની કરી એને તાળીઓથી વધાવી લેજો. ધન્યવાદ. થોડું પિકઅપ વેટ શું છે 1 2 3 4 मीठे रस से भरो रे राधा
भावे मन माखन मिश्री अब ना कोई मिठाई ना भावे मन माखन मिश्री अब ना कोई मिठाई मारी जीवलिया ने भावे अब तो राधा नाम मलाई मारी जीवलिया ने भावे अब तो राधा नाम मलाई वेश बानु की लाली तो गुणदानी लागे गुणदानी लागे माने कारो कारो यमुना जी नो पानी लागे मीठे रस से भर्यो रे राधा रानी लागे राधा रानी लागे माने कारो कारो यमुना जी नो पानी लागे राधा राधा नाम रटत है जो नर हाथो धाम जी राधा राधा नाम रटत है जो नर हाथो धाम तिनकी बाधा दूर करत है राधे राधे नाम तिनकी बाधा दूर करत है राधा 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 नाम में सफल है जिंदगानी लागे ओ जिंदगानी लागे माने कारो कारो यमुना जी नो पानी लागे मीठे रस से भर्यो रे राधा रानी लागे ओ राधा रानी लागे माने कारो कारो यमुना जी नो पानी लागे मीठे रस से भर्यो रे राधा रानी लागे ओ राधा रानी लागे माने कारो कारो यमुना जी नो पानी लागे मीठे रस से भर्यो रे राधा रानी लागे ओ राधा रानी लागे माने कारो कारो यमुना जी नो पानी लागे माने कारो कारो यमुना जी नो पानी लागे माने कारो कारो यमुना जी नो पानी लागे રાની કી जय ખાસ લીલાબેન માટે, સુધાબેન માટે, પુષ્પાબેન માટે, મણિબેન માટે, મધુભાભી માટે એક શેર અરજ કરું છું. કોઈ દી સ્ટેજ ઉપર બોલ્યા નથી પણ ગભરાટ બહુ થાય છે કે હર સર ઝુકતા है उसे मंदिर कहते हैं, हर लहर समाती है उसे सागर कहते हैं, ये जीवन एक कर्म भूमि है, उसे जो जीत लेता है उसे सिकंदर कहते हैं. હરિઓમ. ઓમે જે બે ગીત રજૂ કર્યા એ બદલ ફરી એકવાર થોડી તાળીઓ, થોડી વાવા તમને મળીને વૈભવ વધી ગયો. ઓમ આમ જ ઉત્તરોત્તર પ્રગતિ કરતો રહે એવી હાર્દિક શુભેચ્છા. હરિઓમ. હરિઓમ. કજે સોમયા ટ્રસ્ટ, સોમયા સંસ્કૃતિ વિહાર અને સોમયા વિદ્યા વિહારના આ 25મા જ્ઞાન યજ્ઞમાં એસકે સોમૈયા વિનય મંદિરના વિદ્યાર્થીઓ તથા શ્રીમતી શારદાબેન પંચાલ ગુજરાતી ગીતો પણ સપ્તરંગી રીતે રજૂ કરવાના છે. સોમૈયા વિદ્યાવિહારની સંકુલની સ્થાપના 1959માં થઈ, પણ મહાવિદ્યાલયની સ્થાપના 1960માં થઈ. પૂજનીય કરમસિંહભાઈ જેઠાભાઈ સોમૈયા એટલે કે અધા અને બાઈની પ્રેરણાથી એ પછી તો ઉત્તરોત્તર કલા અને વિજ્ઞાનમાંથી કલા અને વાણિજ્ય અને અત્યાર સુધીમાં તો આખા કેમ્પસમાં એવી કઈ સંસ્થા બાકી છે કે જે બીજી જગ્યાએ ના હોય. પણ અધાની એક ઈચ્છા હતી કે મારે કારખાનામાં કામ કરવાવાળા માણસો નથી બનાવવા, એવા વિદ્યાર્થીઓ તૈયાર કરવા છે જે સર્વાંગી વિકાસ કરતા હોય. તમે અત્યાર સુધીમાં 25મા જ્ઞાન યજ્ઞમાં અમારા અનેક મહાવિદ્યાલયના વિદ્યાર્થીઓને આ મંચ ઉપરથી ગાતા સાંભળ્યા, અભિનય કરતા સાંભળ્યા અને એ જ ગુજરાતી માધ્યમ જે બધી જગ્યાએ એમ સંભળાતું હોય કે ગુજરાતી માતૃભાષા, આપણી માતૃભાષાના મૃત્યુ ઘંટ વાગી રહ્યા છે, ત્યારે અડીખમ એસકે સોમૈયા વિનય મંદિર ઊભી છે. અને આ વિદ્યાર્થીઓને લીધે, એમના શિક્ષકોને લીધે અને એમના પ્રાચાર્ય નરેન્દ્ર પાઠકને લીધે. તો ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત અને પ્રસ્તુત છે સપ્તરંગી ગુજરાતી ગીતોનો કાર્યક્રમ.
સંચાલન કરશે પ્રીતિબેન. સોમૈયા વિદ્યા વિહાર દ્વારા આયોજિત 25મા જ્ઞાન યજ્ઞમાં શ્રી એસ.કે. સોમૈયા વિનય મંદિર આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. અમારી શાળાના એસ.કે. સોમૈયા વિનય મંદિરના વિદ્યાર્થીઓ અમારા સંગીત શિક્ષિકા શ્રીમતી શારદા પંચાલની માવજત અને માર્ગદર્શનથી આજે તમારી સમક્ષ ઉપસ્થિત થયા છે. એસ.કે. સોમૈયા વિનય મંદિર રજૂ કરે છે સપ્તરંગી ગુજરાતી ગીતોનો કાર્યક્રમ. જ્ઞાન યજ્ઞની આ રજત જયંતિ નિમિત્તે આ સપ્તરંગ એમાં ઉમેરાશે તો એક નવો જ ચળકાટ ઉત્પન્ન થશે. અમારા વિદ્યાર્થી મિત્રો કોઈ પ્રોફેશનલ કલાકાર નથી. હા, એમની પાસે છે મીઠો મધુરો કંઠ અને ભરપૂર આત્મવિશ્વાસ. તો એમની ક્ષતિઓને માફ કરજો અને એમના મીઠા કંઠને માણજો એવી મારી આપ સૌને નમ્ર વિનંતી છે. હા, બીજી એક વાત, આ સપ્તરંગી ગીતની છોડો ઉઠશે. એમાં ગીત, ભજન, છંદ, દુહા એવા અનેક રંગો નીકળશે અને એ રંગોમાં રંગાયા વગર અહીંયાથી આજે કોઈ કોરું પાછું નહીં જાય એની અમે ખાતરી આપીએ છીએ. તો ચાલો રંગાઈ જાવ ને વિનય મંદિરના રંગમાં. તો વિનય મંદિર રજૂ કરે છે સપ્તરંગી ગીતોનો કાર્યક્રમ. થેન્ક યુ. નમસ્કાર. હૈયામાં પ્રીત, મુખ પર સ્મિત અને મનભાવન ગીત લઈને આવ્યા છીએ આજે સજાવવા સુર સંગીત. અને આજે આપણા નાનકડા ઓમે ગણેશ મહારાજને તો નવાજી લીધા છે, તો હું એના પછીનો આગળનો કાર્યક્રમ અમારા વિદ્યાર્થીઓને શરૂ કરવાનું કહીશ. ડાક અને ડમરું વાગે છે અને સાથે કોણ કોણ નાચે છે ચલો સાંભળીએ. નાચે ગુણેશાને નાચે હનુમાન નાચે ગુણેશાને નાચે હનુમાન હે પાર્વતીના પ્રાણનાથ પાર્વતીના પ્રાણનાથ પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન અગડ બમ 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 અગડ બમ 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 ડાક વાગે રમરૂ વાલો નાચે સદા શિવ આગે ભૈરવ વાલો નાચે સદા શિવ આગે ભૈરવ અગડ બમ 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 અગડ બમ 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 ડાક વાગે ડમરૂ વાલો નાચે સદા શિવ આગે ભૈરવ વાલો નાચે સદા શિવ આગે ભૈરવ ભાંગવાવી ભોળાનાથ છે ગણેશ ભાંગવાવી ભોળાનાથ રીતે છે ગણેશ એ પાર્વતીજી પાણી વાવે પાર્વતીજી પાણી વાવે પાર્વતીજી પાણી વાવે છૂટા મિલી કેસ અકડ બમ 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 અકડ બમ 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 ડાક વાગે ડમરૂ વાલો નાચે સદા શિવ આગે ભૈરવ વાલો નાચે સદા શિવ આગે ભૈરવ અકડ બમ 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 અકડ બમ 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 ડાક વાગે ડમરૂ વાલો નાચે સદા શિવ વાલો નાચે સદા શિવ આગે ભૈરવ ભાંગ કેરા રોટલા ને ધતુરાનું શાક ભાંગ કેરા રોટલા ને ધતુરાનું શાક એ પીરસે મૈયા પાર્વતીજી પીરસે મૈયા પાર્વતીજી જમો ભોળાનાથ અકડ બમ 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 અકડ બમ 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 ડાક વાગે ડમરૂ વાલો નાચે સદા શિવ આગે ભૈરવ વાલો નાચે સદા અકડ બમ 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 અકડ બમ બમ ડાક વાગે ડમરૂ વાલો નાચે સદા શિવ આગે ભૈરવ વાલો નાચે સદા શિવ આગે ભૈરવ વાલો નાચે સદા શિવ આગે ભૈરવ વાલો નાચે સદા શિવ આગે ભૈરવ. વીરપુરમાં કોણ છે બાપ
વસનારા જલારામ બાપા લાગો છો પ્યારા રુધિએ જેના રામ વસનારા જલરામ બાપા લાગો છો પ્યારા રુધિએ જેના રામ વસનારા જલારામ બાપા લાગો છો પ્યારા રુધિએ જેના રામ વસનારા જલરામ બાપા લાગો છો પ્યારા પાવન જીવન કરનારા જલારામ મને લાગો અતિ વાલા પાવન જીવન કરનારા જલરામ બાપા લાગો છો પ્યારા ગોકુળ મથુરા જેવું ધામ તારું શોભતું ગોકુળ મથુરા જેવું ધામ તારું શોભતું કરતા જેના રામ રખવાડા જલારામ બાપા લાગો છો પ્યારા જેના રામ વસનારા જલરામ બાપા લાગો છો પ્યારા રુધિએ જેના રામ વસનારા જલારામ જોગી લાગો અતિ વાલા રુધિએ જેના રામ બાપા લાગો છો પ્યારા કહો વંદન કરીને બાળ ગુણલા તારા ગાતા વંદન કરીને બાળ ગુણલા તારા ગાતા વંદન કરીને બાળ ગુણલા તારા ગાતા વંદન કરીને અમે ગુણલા તારા ગાઈએ કરતા જેના રામ રખવાડા જલારામ બાપા લાગો છો પ્યારા બુદ્ધિએ જેના રામ વસનારા જલારામ બાપા લાગો છો પ્યારા જી અન્નપૂર્ણા ધામ જેવું સદા વ્રત શોભતું અન્નપૂર્ણા ધામ જેવું સદા વ્રત શોભતું કરતા જેના રામ રખવાડા જલારામ મને લાગો છો પ્યારા બુદ્ધિએ જેના રામ વસનારા જલારામ બાપા લાગો છો પ્યારા બુદ્ધિએ જેના રામ વસનારા જલારામ બાપા લાગો છો પ્યારા લાગો છો પ્યારા લાગો અતિ વાલા લાગો છો પ્યારા એ પગડી વાળા પ્યારા લાગો છો પ્યારા જી લકડી વાળા પ્યારા લાગો છો પ્યારા લકડી વાળા પ્યારા લાગો છો પ્યારા લાગો છો પ્યારા કૈલાસ પર્વત પર વસનારા ભગવાન શ્રી ભોલેનાથ ગોપીનું રૂપ લઈને વૃંદાવનમાં રાસ રમવા જવાની જીદ કરે છે ત્યારે પાર્વતીજી તેમને શું કહે છે ચલો સાંભળીએ एक बार श्री भोले भंडारी वन कर ब्रिज की नारी गोकुल में आ गए ओ गोकुल में आ गए पार्वती ने मना किया पर ना माने त्रिपुरारी गोकुल में आ गए ओ गोकुल में आ गए पार्वती से भोले बोले पार्वती से बोले बोले मैं भी चलूंगा तेरे संग में ओ राधे संग कृष्ण नाचे मैं भी नाचूंगा तेरे संग में ओ रास रचेगा विज में बारी रास रचेगा विज में बारी हमें दिखा दे प्यारी गोकुल में आ गए ओ गोकुल में आ गए एक बार श्री
સત્કર્મ દ્વારા વર્ષોથી જીવન વિતાવતી રામ ભક્ત શબરી રામના દર્શન માટે તલસી રહી છે અને શું કહે છે સાંભળીએ. મનનો મોરલિયો રટે તારું નામ, મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. મનનો મોરલિયો રટે તારું નામ, મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. એકવાર આવી પૂરો હૈયા કેરી હા, એકવાર આવી પૂરો હૈયા કેરી હા, મારી ઝૂંપડીએ આવો મારા રામ. મનનો મોરલિયો રટે તારું નામ, મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. સૂરજ ઉગે ને મારી યુગતી રે આશા, સંધ્યા ઢળે ને હું તો રજુરે નિરાશા. સૂરજ ઉગે ને મારી યુગતી રે આશા, સંધ્યા ઢળે ને હું તો રજુરે નિરાશા. રાત દિવસ મને સૂજે નહીં કામ, રાત દિવસ મને સૂજે નહીં કામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. મનનો મોરલિયો રટે તારું નામ, મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. આંખેથી વાલા મને ઓછું દેખાય છે, દર્શન વિના રે મારું મનડું મૂંઝાય છે. આંખેથી વાલા મને ઓછું દેખાય છે, દર્શન વિના રે મારું મનડું મૂંઝાય છે. નહીં રે આવો તો વાલા જશે મારા પ્રાણ, નહીં રે આવો તો વાલા જશે મારા પ્રાણ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. મનનો મોરલિયો રટે તારું નામ, મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. મારી ઝૂંપડીએ આવો મારા રામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. नगर में जोगी आया. ऊंचे ऊंचे मंदिर तो रे ऊंचा तेरा नाम भोलेनाथ हो कैलाश के वासी भोलेनाथ हम करते हैं तुझे प्रणाम। नगर में जोगी आया यशोदा के घर आया, वो आके अलग जगाया, ओ सबसे बड़ा है तेरा
जय हो। ओ अंग विभूति गले रुद्रमाला शेष नाग लिपटायो, वाको तिलक भाल चंद्रमा कर कर अलक जगायो। ओ अंग विभूति गले रुद्रमाला शेष नाग लिपटायो, मैया वाको तिलक भाल चंद्रमा कर कर अलक जगायो। नगर में जोगी आया यशोदा के घर आया, ओ आके अलग जगाया। ओ सबसे बड़ा है तेरा नाम भोलेनाथ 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 ओ भोलेनाथ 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 भोलेनाथ। रमता जोगी आया यशोदा के घर आया, वहाँ के अलग जगाया। ओ सबसे बड़ा है तेरा नाम भोलेनाथ भोलेनाथ भोलेनाथ। ओ अरे लेके भिक्षा निकली नंदरानी, कंचन थान धरायो। लो भिक्षा जोगी जाओ आसन पर मेरो बाल डरायो। ओले भिक्षा निकली नंदरानी, कंचन थाल धरायो, मैया वाको तिलक भाल चंद्रमा कर कर अलक जगायो। बताओ हमारी साथ एक से न घर में जोगी आया, મારાથી વધારે અવાજ થવો જોઈએ। ઓ ન ઘર में जोगी आया, यशोदा के घर आया, ओ सबसे बड़ा है तेरा नाम ये लोगों का से 1 2 3 भोलेनाथ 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 ओ भोलेनाथ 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 भोलेनाथ। बोल श्री महादेव भगवान की। હવે વૃંદાવનમાં જવાનું છે। બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ की। અહીંથી કનૈયો પોતાની માં જશોદાને વિનંતી કરે છે કે મૈયા મારા લગ્ન કરાવી દે। અમે અહીંયાથી ગાઈએ છે, હર હર એક લાઈન પર તમારે ધ્યાન દેવાનું હશે। રમવું હોય આગળ આવી શકે છે, બરાબર ને બેન? રમવું હોય આગળ આવી શકે છે। हो राधिका गोरी से बिरज की छोरी से। हाँ हूँ रुचि भानुशाली। કનૈયો પોતાની માને વિનંતી કરતા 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 કેટલું મીઠું બોલે છે ઈ અહીંયાથી હું ગાઉં છું તો કનૈયો કે જો નહીં બ્યાહ કરાય તેરી ગૈયા નાઈ ચરાવું, જો નહીં બ્યાહ કરાય તેરી ગૈયા નાઈ ચરાવું, આજ કે બાદ મેરી મૈયા તેરી દહલી પર ના આવું।
છે કે મૈયા કાનાની વિનંતી હવે સંભળાતી નથી. શું કે છે જશોદા મૈયા? કોઈ કહેશે છેલ્લો પેરેગ્રાફ, છેલ્લો અંતરો. કોઈ કહેશે अरे सुन बातें काना की मैया बैठी मुस्काए, सुन बातें काना की मैया बैठी मुस्काए, लेके बलैया मैया हिवड़े से अपने लगाए, लेके बलैया मैया हिवड़े से अपने लगाए, नजर कहीं लग जाए ना मेरे लाल को राधिका गोरी से, ब्रज की छोरी से मैया करा दे मेरा ब्याह. उम्र तेरी छोटी है, नजर तेरी खोटी है, कैसे करा दूं तेरा ब्याह. मैया करा दे मेरा ब्याह, कान्हा करा दूं तेरा ब्याह. मैया करा दे मेरा ब्याह. ओ राधे रानी की जय, महारानी की जय. राधे रानी की जय महारानी की जय ओ राधे रानी की जय, महारानी की जय. राधे रानी की जय महारानी की जय ब्रज भानु दुलारी की जय जय जय. ब्रज भानु दुलारी की जय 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 ब्रज भानु दुलारी की जय जय जय. ब्रज भानु दुलारी की जय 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 ओ राधे रानी की जय, महारानी की जय. राधे रानी की जय महारानी की जय ओ बोलो बरसाने वाली की जय जय जय. बरसाने वाली की जय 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 ओ बोलो बरसाने वाली की जय जय जय. बरसाने वाली की जय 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 ओ राधे रानी की जय, महारानी की जय. राधे रानी की जय महारानी की जय अरे राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा. राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा अरे राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा. राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा राधा तेरा श्याम हमने गोकुल में देखा. राधा तेरा श्याम हमने गोकुल में देखा राधा तेरा श्याम हमने गोकुल में देखा. राधा तेरा श्याम हमने गोकुल में देखा બાપા કોર કર દે. બાપાની ઉંમર જોઈને બાપા એટલું સરસ નાચે છે. બાપા માટે જોરદાર તાળીઓ, જોરદારમાં જોરદાર. બાપા નામ શું તમારું? ગઢવી છો ને? તો અચ્છા બધી જગ્યાએ હો છો ને? क्या करते हुए गोकुल में શું करता हुआ? ये बात. अरे गैया चराते हुए ओ माता तेरा श्याम देखा. नैया चराते हुए वो राधा तेरा श्याम देखा अरे राधा रानी ढूंढ रही किसी ने मेरा श्याम देखा. राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा छोटी छोटी गैया छोटे छोटे ग्वाल, छोटी छोटी गैया छोटे छोटे ग्वाल छोटी छोटी गैया छोटे छोटे ग्वाल. छोटी छोटी गैया छोटे छोटे ग्वाल अरे छोटा सो प्यारा सो मेरो मदन गोपाल. छोटा सो मेरो मदन गोपाल ए जी छोटो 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 मदन गोपाल. छोटा सो मेरो मदन गोपाल क्या खाई गैया क्या खाई ग्वाल. क्या खाए गैया क्या खाए ग्वाल क्या खाई गैया क्या खाई ग्वाल. क्या खाए गैया क्या खाए ग्वाल क्या खावे रे मेरो मदन गोपाल. क्या खाए रे मेरो मदन गोपाल घास खाई गैया दूध पिए ग्वाल. घास खाए गैया दूध पिए ग्वाल કાનુડો શું ખાય? જોરથી માખણ. પણ માખણ કેવું? મિશ્રી સાથે. પણ મિશ્રી સાથે કેવું? ખાટું, મીઠું, કડવું. મીઠું ને? અરે મીઠો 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 માખણ ખાવે મદન ગોપાલ. મીઠો મીઠો માખણ ખાવે મદન ગોપાલ એ જી મીઠું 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 માખણ ખાવે મદન ગોપાલ. મીઠો મીઠો માખણ ખાવે મદન ગોપાલ
श्याम ने छेड़ा तराना राधा का श्याम दीवाना मेरे श्याम ने छेड़ा तराना राधा का श्याम दीवाना तेरे श्याम ने छेड़ा रे तराना राधा का श्याम दीवाना मेरे श्याम ने छेड़ा तराना राधा का श्याम दीवाना ओ राधा का श्याम दीवाना राधा का श्याम दीवाना राधा का श्याम दीवाना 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 श्याम ने छेड़ा तराना राधा का श्याम दीवाना श्याम ने छेड़ा तराना राधा का श्याम दीवाना हेलो हेलो અભિલાષાબેન પાછા નહીં ફરો હાલો હરી ભરી ધરતી હર્યો ભર્યો ઉપવન हरी भरी धरती हर भरो पवन ગુંજ રહ્યો સારો સોમૈયા गुंजरयो सारो सोमैया હરી ભરી ધરતી હર્યો ભર્યો ઉપવન ગુંજ રહ્યો સારો વૃંદાવન ગુંજ રહા बरसाना રાધે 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 गुंज रहा बरसाना राधा का श्याम दीवाना श्याम ने छेड़ा तराना राधा का श्याम दीवाना मेरे श्याम ने छेड़ा रे तराना राधा का श्याम दीवाना श्याम ने छेड़ा तराना राधा का श्याम दीवाना अरे रे मेरी जान है राधा तेरे पे कुर्बान मैं राधा रह ना सकूंगा तुझसे दूर मैं अरे रे मेरी जान है राधा तेरे पे कुर्बान मैं राधा रह ना सकूंगा तुझसे दूर मैं जब भी कहे तो राधा श्याम बनूंगा जब भी कहे तो सीताराम बनूंगा तेरे बिना राधा शुभ शाम कहूंगा तेरे बिना राधा शुभ शाम कहूंगा आत्मा से राधा राधा राम जपूंगा अरे रे मेरी जान है राधा तेरे पे कुर्बान मैं राधा रह ना सकूंगा तुझसे दूर मैं अरे विठ्ठल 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 ओ विठ्ठल विठ्ठल विठ्ठला हरि ओम विठ्ठला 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 कोणे कोणे विठ्ठला हरि ओम विठ्ठला कोणे कोणे विठ्ठला हरि ओम विठ्ठला વીરપુરમાં આવેલા ધલનાના મેં વિઠ્ઠલા વીરપુરમાં આવેલા જલારામે વિઠ્ઠલા ગોકુળમાં આવેલા નંદબાવાએ વિઠ્ઠલા ગોકુળમાં આવેલા જન્મભાઈ વિઠ્ઠલા વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા વિઠ્ઠલ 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 બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જોરથી અવાજ હજી એકવાર બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી એવા અહીંથી 90% લોકો ગુજરાતી છે આપણે બધા ગુજરાતી છીએ અને આપણી આ ગુજરાતી ભાષા મધ કરતાંય મીઠી છે પણ અમારો આ નાનકડો સાનિધ્ય કંઈક કહેવા માગે છે કે બધા ગુજરાતી છીએ છતાં પણ બોલે નહીં બરાબર ગુજરાતી થઈ ગુજરાતી કોઈ બોલે નહીં બરાબર તો સાંભળીએ આ ગીત સાનિધ્ય પ્રસ્તુત કરે છે ગુજરાતી થઈ ગુજરાતી થઈ ગુજરાતી કોઈ બોલે નહીં બરાબર ગુજરાતી થઈ ગુજરાતી કોઈ બોલે નહીં બરાબર ભાષાની મીઠાશ નહીં જાણે બોલ કાગડો કાબર ગુજરાતી થઈ ગુજરાતી કોઈ બોલે નહીં બરાબર ગુજરાતી થઈ ગુજરાતી કોઈ બોલે નહીં બરાબર
બધાની તાળીઓ સાનિધ્ય માટે જોરથી. પાછળથી બી અવાજ આવવો જોઈએ તાળીઓનો. ઉત્તરમાં પાટણની પ્રભુતા અંબાજી સાક્ષાત અને ઉત્તરમાં પાટણની પ્રભુતા અંબાજી સાક્ષાત અને દક્ષિણમાં આદિવાસીઓ ભાષાથી અજ્ઞાન અને દક્ષિણમાં આદિવાસીઓ ભાષાથી અજ્ઞાન અને અમદાવાદમાં ચીપે ચીપે ને પવનમાં પાંચસો અને અમદાવાદમાં ચીપે ચીપે ને બોલે બ્રાહ્મણ આગળ ગુજરાતી થઈ ગુજરાતી કોઈ બોલે નહીં બરાબર ગુજરાતી થઈ ગુજરાતી કોઈ બોલે નહીં બરાબર નર્મદાનો સુરત જુઓ અરે નર્મદાનો સુરત જુઓ તો બોલે બોલે બબડો તુને બદલે ટટુ નટુ જ્યારે બોલે ત્યારે તું તુતડો તપેલીને એ કહે પતેલી મારી લડકા બટકાનું હા સાનિધ્ય. તપેલીને એ કહે પતેલી તપેલીને શું કહે છે? તપેલીને શું કહે છે? તપેલીને એ કહે પતેલી પતેલી કે છે તમે બધા? જાગર ગુજરાતી થઈ ગુજરાતી કોઈ બોલે નહીં બરાબર ગુજરાતી થઈ ગુજરાતી કોઈ બોલે નહીં બરાબર ભાષાની મીઠાશ નહીં જાણે બોલ કાગડો કોમળ ગુજરાતી થઈ ગુજરાતી કોઈ બોલે નહીં બરાબર ગુજરાતી થઈ ગુજરાતી કોઈ બોલે નહીં બરાબર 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 જોરદાર તાળીઓ સાનિધ્ય માટે. સાતમીમાં ભણતો છોકરો ગુજરાતીના બારામાં બોલે છે સાતમી તો- નહીં આઠમી હવે આઠમી એ બાર. આઠમીમાં ભણતો છોકરો ગુજરાતીના બારામાં બોલે છે ત્યારે આપણે બધાએ જોરદાર તાળીઓથી એનું સ્વાગત કરવું જોઈએ. બરાબર? થેન્ક યુ ગુજરાતી ભાષા લોકોના કંઠે હજી જળવાઈ રહી છે કારણ કે તે લહેકાવાળી ભાષા છે અને એવું જ એક ગીત અમારા વિદ્યાર્થીઓ અહીંથી પ્રસ્તુત કરે છે મણિયારો. એ જી હા મણિયારો તે કડાયેલ મોરેલો ને મણિયારો કડાયેલ મોરેલો ને કાઈ હુરે એ કાઈ હુરે ધડકતી ઢેલ રે છેલ મુજો આલારી મણિયારો કે વેલ મુજો પરદેશી મણિયારો હા મણિયારો તે હાલુ હાલુ ધીરે રિયો ને મણિયારો તે હાલુ હાલુ ધીરે રિયો ને મુજા દલના એ મુજા દલના ઉદાસીમાં હોય રે છેલ
જોઈ રે છેલ મુજો હાલાની મણિયારો કે વેલ મુજો પરદેશી મણિયારો કે વેલ મુજો હાલાની મણિયારો પરદેશી મણિયારો. ગોપીઓ ઘરમાં દહીં માખણ મહી વલોવતા વલોવતા કયું ગીત ગાય છે એ અમારો 8મીમાં ભણતો 7મીમાં ભણતો નહીં ને 8મીમાં ભણતો સાનિધ્ય ને અમારા સંગીત શિક્ષિકા શારદાબેન ગાય છે. એ અહીંયાથી આ ગીતને બધા માણજો. ગમ્મર ગમ્મર મારું વલોણું ગાજે. ઘમર ઘમાર મારું ભલોણું ગાજે, શ્યામ આવીને મારી મટુકી ફોડે, હો શ્યામ આવીને મારી મટુકી ફોડે. હે ઘમર ઘમાર મારું ભલોણું ગાજે, શ્યામ આવીને મારી મટુકી ફોડે, હો શ્યામ આવીને મારી મટુકી ફોડે. મથુરાની જેલમાં કાનજી જન્મ્યા, વાસુદેવ ટોપલામાં મેલીને હાલ્યા. મથુરાની જેલમાં કાનજી જન્મ્યા, વાસુદેવ ટોપલામાં મેલીને હાલ્યા. ગોકુળિયામાં મેલવાની જાય મારો શ્યામ, શ્યામ આવીને મારી મટુકી ફોડે, હો શ્યામ આવીને મારી મટુકી ફોડે. હે ઘમર ઘમાર મારું વલોણું ગાજે, શ્યામ આવીને મારી મટુકી ફોડે, હો શ્યામ આવીને મારી મટુકી ફોડે. નંદ બાબાને ઘેર 9 લાખ દૂજે, માતા જશોદા મહિડા વલોવે. નંદ બાબાને ઘેર 9 લાખ દૂજે, માતા જશોદા મહિડા વલોવે. ગોપીઓના ઘરમાં વાલો ચોરીયું કરે, શ્યામ આવીને મારી મટુકી ફોડે, હો શ્યામ આવીને મારી મટુકી ફોડે. હે ઘમર ઘમાર મારું વલોણું ગાજે, શ્યામ આવીને મારી મટુકી ફોડે, હો શ્યામ આવીને મારી મટુકી ફોડે, હો શ્યામ આવીને મારી મટુકી ફોડે. હે જ રે આ તો બહેકે મોર ચિંગોરિયા ને બેડી થણક ગઈ જોને મોર. હે યા તો મન ખાલી દ્રષ્ટ ભણવા, એયોનો આયોગ ગુમિયો સા. મોર બની થન ઘટ કરે મન, મોર બની થન ઘટ કરે, મોર બની થન ઘટ કરે મન, મોર બની થન ઘટ કરે. મોર બની તન ઘટ કરે,
બની થન ગાટ કરે મન મોર બની થન ગાટ કરે મોર બની થન ગાટ કરે મન મોર બની થન ગાટ કરે મોર બની થન ગાટ કરે મન મોર બની થન ગાટ કરે મોર બની થન ગાટ કરે મન મોર બની થન ગાટ કરે હાલો હે મોર બની થન ગાટ કરે મન મોર બની થન ગાટ કરે મોર બની થન ગાટ કરે મન મોર બની થન ગાટ કરે મોર બની થન ગાટ કરે મન મોર બની થન ગાટ કરે મોર બની થન ગાટ કરે મન મોર બની થન ગાટ કરે અહીંયા જ બેસજો હે જીરણ ચંડી દુર્ગા ચામુંડા કરતા સૌની રખવાડી રણચંડી દુર્ગા ચામુંડા કરતા સૌની રખવાડી અશંભુર રાણી કચ્છ ધણિયાણી દીન દયાળી અંબે માડી દીન દયાળી અંબે માડી દીન દયાળી અંબે માડી તો સાથિયા પુરાવો દ્વારે દીવડા પ્રગટાવો રાજ સાથિયા પુરાવો દ્વારે દીવડા પ્રગટાવો રાજ આજ મારે આંગણે પધાર છે
કોયલડી જો બનિયાની ડાળે રૂમે ઝૂમે રે કોયલડી મેઠું મેઠું ગાય છે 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 આજ પીઉં દર્શનનો અમૃત કાલક કંબલ કાવો આજ પીઉં દર્શનનો અમૃત કાલક કંબલ કાવો તાલ પુરાવે દિલની ધડકન તાલ પુરાવે દિલની ધડકન પ્રીત બજાવે પાવો તારી મસ્તીનો મતવાલો આશક એ ગલો એ તારા રૂપની પૂનમનો પાગલ એ ગલો તારી આંખનો અફીણી તારા બોલનો બંધાણી તારા રૂપની પૂનમનો પાગલ એ ગલો એ તારા રૂપની પૂનમનો પાગલ એ ગલો ઓ નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે નયનને બંધ રાખીને ઋતુ એક જ હતી પણ રંગનો તો આપણો એક જ ઋતુ એક જ હતી પણ રંગનો તો આપણો એક જ મને સહેરાએ જોયો છે બહારે તમને જોયા છે મને સહેરાએ જોયો છે બહારે તમને જોયા છે તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે નયનને બંધ રાખીને નાગર વેલીઓ રૂપાવ તારા રાજમહેલોમાં નાગર વેલીઓ રોપાવ તારા રાજમહેલોમાં હે રૂડા માંડવડા બંધાવ તારા રાજમહેલોમાં રૂડા માંડવડા બંધાવ તારા રાજમહેલોમાં આંબલિયાની ડાળે રૂડા સરવરિયાની પાણે આંબલિયાની ડાળે રૂડા સરવરિયાની પાણે સાજન ખીચ કે હિંચાવ તારા રાજમહેલોમાં નાગર વેલીઓ રૂપાવ તારા રાજમહેલોમાં ચુંદાલડી આય હોય ચુંદાલડી ચુંદાલડી આય હોય ચુંદાલડી ચુંદાલડી મારી ઓઢું ઓઢું ને ઉડી જાય ચુંદાલડી મારી ઓઢું ઓઢું ને ઉડી જાય ચુંદાલડી ઓય હોય ચુંદાલડી ચુંદાલડી ઓય હોય ચુંદાલડી ચુંદાલડી મારી ઓઢું ઓઢું ને ઉડી જાય ચુંદાલડી મારી ઓઢું ઓઢું ને ઉડી જાય ઓ એ રે ચુંદાલડીમાં ભાતી ગાઢ ભાત છે એ રે ચુંદાલડીમાં ભાતી ગાઢ ભાત છે ભાતી ગાઢ ભાત મારા પાલમની વાત છે ભાતી ગાઢ ભાત મારા પાલમની વાત છે પ્રીતાલડી ઓય હોય પ્રીતાલડી પ્રીતાલડી મારી સમજુ સમજુ ને ના સમજાય પ્રીતાલડી મારી સમજુ સમજુ ને ના સમજાય ચુંદાલડી ઓય હોય ચુંદાલડી ચુંદાલડી જીરે ચુંદાલડી અહીંયાથી ખાલી હમણાં બોલિવૂડમાં આવેલી પણ જૂના જમાનાની કવિતા એ અમે અહીંયાથી ગાઈએ છીએ બાપા એમાં સૌથી વધારે નાચવાનું તમારે ભલે
हो के લીલી લેબડી રે લીલો નાગર મેલનો છોડ પરોડના રે મારે ઘેર ઉતાર કરતા એ ઉતારો નહીં કરું રે મારે ઘેર સીતા જુએ વાર સીતા એકલા રે જુએ રામ કુંવરની એ કે લીલી લેબડી રે લીલો નાગર વનનો છોડ हे धिंटड़ाक आजा उड़ के सराट पैरों से बेड़ी जरा खोल नगाड़ संग ढोल बाजे डाय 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 डम डाय नगाड़ संग ढोल बाजे डाय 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 डम डाय एक लिली बड़ी रे लीलो नागर वेलनो छोड़ परोड़ना रे मार घेरे उतार करता जाए उतारो नहीं करूं रे मारे घेर सीता जुए वार उतारो नहीं करूं रे मारे घेर सीता जुए वार सीता एकला रे जुए राम कुंवરની વાર सीता रानी एकला रे जुए राम कुंवરની વાર सीता रानी एकला रे जुवे राम लक्ष्मणनी વાર सीता एकला રે જુએ રામ લક્ષ્મણની વાર હેજી પૃથ્વીમાં પાવાગઢ મોટો રે પૃથ્વીમાં પાવાગઢ મોટો રે હે પૃથ્વીમાં પાવાગઢ મોટો રે પાવાગઢ મોટો રે હે કાળી ભદ્ર કાળી સોહાય કાળી ભદ્ર કાળી સોહાય રે પૃથ્વીમાં પાવાગઢ મોટો રે પૃથ્વીમાં પાવાગઢ મોટો રે ડુંગર ઉપર બેઠી બંને બેનડીઓ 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 કાળી ભદ્ર કાળી સોહાય કાળી ભદ્ર કાળી સોહાય રે પૃથ્વીમાં પાવાગઢ મોટો રે પૃથ્વીમાં પાવાગઢ મોટો રે પૃથ્વીમાં પાવાગઢ મોટો રે પાવાગઢ મોટો રે હે મુગલ છેડતા કાળો નાગ મુગલ છેડતા કાળો નાગ મુગલ દેવ એવી છે મુગલ દેવ એવી છે હે મુગલ ચારણ કેરી વાડ મુગલ ચારણ કેરી વાડ પૂછો દેવ કેવી છે પૂછો દેવ કેવી છે પૂછો દેવ કેવી છે હે હે મુગલ નામ ચાલે વાયર ભૂત પ્રેત ભાગી જાય હે જી ભાગી જાય ભૂતના રે ભાગી જાય મુગલ નામ ચાલે વાયર ભૂત પ્રેત ભાગી જાય હે મુગલ લાખો માં એક રે મુગલ એક મુગલ લાખો માં એક રે દયા દામ જેવી છે છેડતા કાળો નાગ મુગલ
ધીકો ધણી જ રે અહીંયા તો મોગલ માં તું ધીકો ધણી ને મોગલ માં ને બાપ મોગલ માં તું ધીકો ધણી ને મોગલ માં ને બાપ હે મોગલ માડી હે મારી માડી ગુણ લાગાવું કે માડી તારા ગુણ લાગાવું માડી તારા ગુણ લાગાવું કે માડી તારા ગુણ લાગાવું રમતી આવે ને માં રમતી આવે માં સોનાને રથડે બેસી ને માં રમતી આવે રમતી રમતી આવે આવે મારી સોનાને રાતને બેહી ને મારી ઝાલપા રમતી આવે હે સનેડો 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 સોમૈયાનો સનેડો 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 સોમૈયાનો સનેડો હમજીને હા ભણજો લાલ સનેડો હમજીને હા મળજો લાલ સનેડો હમજી હકાય તો હમજો લાલ સનેડો હમજી હકાય તો હમજો લાલ સનેડો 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 લાલ લાલ વધારો રેખાબેન હે સનેડો સનેડો લાલ લાલ સનેડો એ બધા બેહી જાઓ બેસી જાઓ હા સોફા પર બેસીને પાછું અહીંયા રમવા આવવું પડે એટલે બેસી જાઓ એટલે સોફા પર જઈને નહીં અહીંયા સ્ટેજ નો પાસે બેસાય તો કોઈ શું કહેવાય જબરદસ્તી નથી કે નો બેસાય તો ઊભા રહીને સનેડો બાપા રમી શકાય એ હા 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 હે વૃક્ષ વિનાની ભીલડી એ ભાઈ અને ચંદ્ર વગરની રાત હે વૃક્ષ વિનાની વેલડી અને ચંદ્ર વગરની રાત ભણતર વગરની આ જિંદગી ભણતર વગરની આ જિંદગી કેવી છે હે માની લો બરબાદ લાલ સનેડો માની લો બરબાદ લાલ સનેડો માની લો બરબાદ લાલ સનેડો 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 લાલ સનેડો જી ભાઈ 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 એક મિનિટ હું ભાઈ અહીંયાથી બોલીશ તો પૂરી અહીંયા પંડાલ ભરેલો છે ને એમાંથી હું ભાઈ બોલું એટલે સામેથી ભાઈ આવવું જ જોઈએ હે જી ભાઈ મારાથી જોરથી અવાજ આવવો જોઈએ આવે છે ને ભાઈ નથી આવતો ના પાડે છે હે જી ભાઈ બોલ ભાઈ ભલા મોરી રામા ભલા તારી રામા ભલા મોરી રામા ભલા તારી રામા ભલા મોરી રામા ભલા મારી રામા ભલા મોરી રામા ભલા મારી રામા જી ભાઈ અરે ભાઈ બોલો ભાઈ ભલા મોરી રામા ભલા તોરી રામા ભલા મોરી રામા ભલા મારી રામા ભલા મોરી રામા ભલા તોરી રામા ભલા મોરી રામા ભલા તોરી રામા હે જી ઇંગ્લિશમાં બોલે કાકા ભાઈ નો રૂલ સનેડામાં બેસવું એમ ઇંગ્લિશમાં બોલે કાકા હું કાકા બોલું એટલે ત્યાંથી કાકા આવવું જોઈએ હે જી ઇંગ્લિશમાં બોલે કાકા ને ગુજરાતીમાં નહીં હે જી ગુજરાતીમાં બોલે કાકા ને ઇંગ્લિશમાં બોલે
હે વાહ એ જે ઇંગ્લિશમાં બોલે અંકલ ને ગુજરાતીમાં બોલે કાકા હે મારા જેવી આમના જેવી આ બધા જેવી દીકરીઓનું જમાનું આવ્યો ને આલા દીકરાના બાપ વળી ગયા વાંકા ભાઈ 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 ભલા મોરી રામા ભલા તોરી રામા ભલા મોરી રામા ભલા તારી રામા ભલા મોરી રામા ભલા તોરી રામા ભલા મોરી રામા ભલા તારી અમો કાક બપના અમો મમ કોઈના અમો કાક બપના કોઈરા રે ઘોંડલીઓ ખેલાડો કાકા બાપાના કોરિયાએ ગોંડલીઓ ખેલાડો હે અમે સોમૈયાના કોઈરા રે ઘોંડલીઓ ખેલાડો અમે સમયના બોલે ગોંડલીઓ ખેલાડો ઘોંડલીઓ ખેલાડો ઘોંડલીઓ ખેલાડો ઘોંડલીઓ ખેલાડો ઘોંડલીઓ ખેલાડો અમો સોમૈયાના કોઈરા ઘોંડલીઓ ખેલાડો એમો સમયના બોલે ગોંડલીઓ ખેલાડો હે અમો રાસ રમવા ઠવારે ઘોંડલીઓ ખેલાડો એમો રાસરમા દોરે ગોંડલીઓ ખેલાડો હે અમો પોપટ રમવા ઠવારે ઘોંડલીઓ ખેલાડો એમો કપટ રમવા જવારે ગોંડલીઓ ખેલાડો ઘોંડલીઓ ખેલાડો ઘોંડલીઓ ખેલાડો ઘોંડલીઓ ખેલાડો ઘોંડલીઓ ખેલાડો અમો કાક બાપાના કોયરા રે ગોંડલીઓ ખેલાડો એમો કાકા બાપાના બોલે ગોંડલીઓ ખેલાડો જી સનેડો સનેડો લાલ લાલ આ બાપાનો સનેડો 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 લાલ લાલ સનેડો એહો ઓ બાપા જી રીતિ દે સિદ્ધિ દે અષ્ટ નિધિ દે રીતિ દે સિદ્ધિ દે અષ્ટ નિધિ દે પંચમે વૃદ્ધિ દે વાકવાની હૃદય में ध्यान दे चित्त में ध्यान दे अभय वरदान दे शंभुरानी रे मां હે દુઃખ સબ દૂર કર સુખ ભરપૂર કર દુઃખ સબ દૂર કર સુખ ભરપૂર કર અસંપૂર્ણ કર્મ મોગલ માડી સતય કહાન દે ચિત્ત में ध्यान दे अभय वरदान दे शंभुरानी रे मां अभय वरदान दे शंभुरानी ડમક ડમક દાદુર રવ ડમકત
અંબા માડી બાપા ઘવડાવો હે અંબા માડી હે માડી તારી ધીંતા ભગવાનની તારી ચુંદડી વખાણું કે પછી તારી મોરલી વખાણો ભવાની તારા પગલા વખાણો કે પછી તારી આરતી ઉતારો હે જી ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે ઓલો છોરો ગોવાળિયો ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે ઓલો છોરો ગોવાળિયો ચોરી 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 માખણ ખાઈ ગયો રે ઓલો છોરો ગોવાળિયો ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે ઓલો છોરો ગોવાળિયો मैंने उससे पूछा कि नाम तेरा क्या है मैंने उसे पूछा कि नाम तेरा क्या है मैंने उससे पूछा कि नाम तेरा क्या है मैंने उसे पूछा कि नाम तेरा क्या है उसने क्या बताया जल्दी फटाफट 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 क्या बताया मैंने उससे पूछा कि नाम तेरा क्या है क्या बताया उसने અરે કૃષ્ણ કનૈયા બતાઈ ગયો રે ઓલો છોરો ગોવાળિયો कृष्ण कन्हैया बताई गयो रे ओलो छोरो गवाड़ियो चोरी चोरी માખણ ખાઈ ગયો રે ઓલો છોરો ગોવાળિયો मैंने उससे पूछा कि प्यारी तेरी कौन है मैंने उसे पूछा कि प्यारी तेरी कौन है मैंने उससे पूछा कि हाय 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 मैंने उससे पूछा कि प्यारी तेरी कौन है कौन राधे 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 अरे राधा रानी बताई गयो रे ओलो છોરો ગોવાળિયો राधा रानी बताई गयो रे ओलो छोरो गवाड़ियो राधा राधा रानी जी बताई गयो रे ओलो छोरो गवाड़ियो राधा रानी बताई गयो रे ओलो छोरो गवाड़ियो चोरी चोरी माखण खाई गयो रे ओलो छोरो गवाड़ियो ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે ઓલો છોરો ગોવાળિયો બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય હજી 5 મિનિટનો સમય કે 10 મિનિટનો સમય જેને જે સાંભળવું હોય જ્ઞાન યજ્ઞનો છેલ્લો દિવસ અહીંયા ફરમાઈશ અમે ગાશું જો અમને આવડતી હોય તો કોઈની ફરમાઈશ કાંઈ હોય તો આવી શકે છે કાંઈ ગાવું છે કાંઈ ગવડાવવું છે અહીંથી અમારા વિનય મંદિરના વિદ્યાર્થીઓ હવે સમય ઓછો છે આપણો 8 વાગ્યાનો સમય આપ્યો હતો અને એનો માન રાખીને આપણે હવે અહીંયા કાર્યક્રમને પૂર્ણવિરામ આપીએ અને અમારા વિદ્યાર્થીઓ અહીંથી જે કંઈ તમારી સામે પ્રસ્તુત કર્યું મને આશા જ નહીં પણ વિશ્વાસ છે કે તમને જરૂર ગમ્યું હશે જોરદાર તાળીઓથી મારા વિદ્યાર્થીઓને વધાવી લો અહીંથી જે વિદ્યાર્થીઓના નામ છે અમારી રુચિ બોલશે હું રુચિ ભાનુશાલી ધોરણ 10મું રુચિ રામજી ભાનુશાલી ધોરણ 10મું અવની નીતિન ઘોઘરી ધોરણ 10મું સુનિતા વાઘજી સોલંકી ઊભી રહેવાનું છે અચ્છા મને લાગ્યું ખાલી નામ બોલવાનું છે પરિચય પરિચય હાથ ઊંચો હાથ ઊંચો સુનિતા વાઘજી સોલંકી ધોરણ 10મું અવની નીતિન ઘોઘરી ધોરણ 7મું નહીં પણ 8મું એવો પુરોહિત સાનિધ્ય ધોરણ 8મું મીત ગોરી ધોરણ 7મું ગોહિલ રિદ્ધિ ધોરણ 8મું એવો દવે આદિત્ય 7મું બધા 7મા વાળા છે ધોરણ 8મું પટેલ સેજલ
ધોરણ 9મું એવો વાલોદરા દિવ્યા એવી. અને છેલ્લી ધોરણ 9મું સુરતી પ્રિયંકા. અને હવે મારું નામ હું ટીચર કેમ બોલું? સુધાબેન તમે બોલો. ટીચર ધોરણ 10મું એવી રુચિ ભાનુશાલી. ધોરણ બધાને ભણાવે એવા સંગીત શિક્ષિકા, ઘણા બધા શિક્ષિકા, પણ સંગીતના મેન એવા અમારા શ્રીમતી શારદાબેન પંચાલ, એમના સન્માન માટે જોરદાર તાળીઓ થઈ જાય. આભાર, ધન્યવાદ. અમે તો ગાયું પ્રોફેશનલ નહીં, પણ અહીંયા પ્રોફેશનલ કલાકારો વગાડવા આવ્યા એવા અમારા તબલા પર મનુભાઈનું જોરદાર તાળીઓથી, કીબોર્ડ પર હરીશભાઈ હરિયાણી, હરીશભાઈ, અને સાઈડ રિધમ પર એવા જીવરાજભાઈ. બધાનો ખૂબ ખૂબ આભાર. આગળનો દોર સુધાબેન. સોરી, અમને સાંભળવા બદલ અહીં પ્રાચાર્ય, આચાર્ય, સુધાબેન, ઘણા અમારા વિદ્યાર્થીઓ અને અમને સાંભળવા આવેલા કલાકારોના જેવા બીજલગડા જેવા મમ્મી, જેવાના મમ્મી, મોટામાં મોટા કલાકાર એવા બીજલગડાના મમ્મી અહીંયા પધારેલ સર્વે મહાનુભાવનો અહીંયા ભાવપૂર્ણ, ટીચર બરાબર બોલું છું ને? રેખાબેન ઠક્કર, સુરેખાબેન અને બધા શિક્ષિકાઓનું અહીંથી સ્વાગત કરવામાં આવે છે. અમારા પ્રિન્સિપલ આચાર્ય ને શ્રી નરેન્દ્રભાઈ પાઠક, જોરદાર તાળીઓથી એમને વધાવી લો. ઓમ ગયો. હરિઓમ. કજે સોમૈયા ટ્રસ્ટ, સોમૈયા સંસ્કૃતિ વિહાર અને સોમૈયા વિદ્યા વિહારના 25મા જ્ઞાન યજ્ઞમાં SK સોમૈયા વિનય મંદિરના ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓએ સપ્તરંગી ગુજરાતી ગીતોનો કાર્યક્રમ પ્રસ્તુત કર્યો એ બદલ આ તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષિકા શ્રીમતી શારદાબેન પંચાલ, પ્રાચાર્ય શ્રી નરેન્દ્રભાઈ, રેખાબેન, અન્ય શિક્ષકો, વડીલો અને સ્નેહીજનોનો ખૂબ ખૂબ આભાર. તારીખ 1થી આજ સુધીના તમામ કાર્યક્રમો જે કંઈ અમે રજૂ કર્યા, પણ આ રજૂ કર્યા એ કાર્યક્રમો જોવાવાળા જો શ્રોતાગણ ન હોત તો આ કાર્યક્રમ સફળ ન બનત. તો તમામ શ્રોતાગણનો પણ આભાર. આભાર માનીએ છીએ સાઉન્ડ સિસ્ટમ આસુ સાઉન્ડ, એટલે કે અમરીશભાઈ નો આભાર, હાર્દિકનો આભાર, સાર્થક, જય, વિડીયો શૂટિંગ કરવાવાળા બલરામ, અને તમે જે ખુરશી પર બેઠા છો એ ખુરશીઓને વ્યવસ્થિત કરવાવાળા એટલે કરપિયાજી, પ્રભાકર, અને વખતો વખત ચા, કોફી, પાણીની બાટલી પહોંચાડવાવાળા વિનોદ, પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે સાથ અને સહકાર આપનાર તમામ કલાકારો અને આપ સૌનો આભાર. આભાર માનીએ છીએ અમે અમારા સંસ્થાપકોનો, જેણે અમને આવી તક આપી અને આ 25મો જ્ઞાન યજ્ઞ અમે કરી શક્યા. ફરી પાછા મળશું કજે સોમૈયા ટ્રસ્ટ, સોમૈયા સંસ્કૃતિ વિહાર, સોમૈયા વિદ્યા વિહારના 26મા જ્ઞાન યજ્ઞમાં તારીખ 1/1/2015 અને ગુરુવારે સવારના 7 વાગે. હરિઓમ.